નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એસપી લાઈવ ન્યૂઝ। આજ રોજ તારીખ 16 જુલાઈ 2021ના રોજ પેટલાદ એસએસ હોસ્પિટલમાં દિવ્યાંગો માટે વિશિષ્ટ મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો। તેમાં 60 કે તેથી વધારે સર્ટિફિકેટ આપવામાં આવ્યા। પેટલાદથી ખાસ રિપોર્ટર ઝાકીરભાઈ સૈયદ। તારીખ 16 જુલાઈ 2021ના રોજ પેટલાદ હોસ્પિટલ ખાતે વિકલાંગો માટેનો એક વિશિષ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓર્થોપેડિક વિભાગમાં 60થી વધારે પેશન્ટોને વિવિધ સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા।